સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગોળ કેરીનું અથાણું। ગોળ કેરીનું અથાણું આપણે આપણી ચેનલ ઉપર ટ્રેડિશનલ કેવી રીતના બનાવવું તે જોઈ ગયા છીએ અને તમને બધાને ખૂબ જ પસંદ પડ્યું છે, એટલે આજે આપણે બીજી રીતના તૈયાર અથાણાનો જે મસાલો આવે છે તે જ રીતના આપણે આજે બનાવવાના છીએ ગોળ કેરી। તો તેના માટે અહીંયા મેં 2 કિલો રાજાપુરી કેરી લીધી છે। રાજાપુરી કેરીથી એકદમ દરવાળી હોય અને એકદમ સરસ ખટાશવાળી હોય, એટલે આપણે અહીંયા રાજાપુરી કેરી લીધી છે। રાજાપુરી કેરી મેં જી લારીમાંથી લીધી ત્યાં જ મેં કટકા કરાવ્યા, કારણ કે આપણે ઘરે આવા કટકા કરવા પોસિબલ નથી, એટલે પછી ઘરે આવી અને મેં છાલ કાઢી અને અંદર જે ગોઠલીનો ભાગ હોય તે બધો દૂર કરી અને આ રીતે નાના નાના પીસ કરી લીધા। પણ કટકા કરાવ્યા પછી 2 થી 3 વખત ધોઈ નાખવાનું છે અને પછી છાલ કાઢી બધો ભાગ કાઢી 2-3 વખત ધોઈ અને પછી મેં 4 ટેબલ સ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન હળદર લઈ અને 8 થી 10 કલાક માટે રાખી દીધી હતી। વચ્ચે વચ્ચે 3 થી 4 વખત આ રીતના ઉપર નીચે કરતું જવાનું, જેથી કરીને હળદર અને મીઠું કેરીમાં એક સરખું ચડી જાય અને આ કેરીનું પાણી થાય તે આપણે ગુંદા પલાળવા, ગાજરના ઠોઠિયા જે આપણે રાખ્યા હોય તે પલાળવા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે આ પાણી ફેંકવાનું નથી। તો 8 થી 10 કલાક મારી થઈ ગઈ છે હળદર મીઠામાં રાખીને। હવે હું આ પાણીને નિતારી લઉં છું। અહીંયા આપણે એક ઉપર કાણાવાળું બાઉલ કોઈ પણ તમે લઈ અને બધું જ પાણી નિતારી લેવું। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બધું જ પાણી નિતારી લીધું છે અને આને હવે આપણે એક કોટનના કપડામાં સૂકવી દેવાનું છે। જ્યાં સુધી બધું જ પાણી અંદરથી ના શોષાઈ જાય ત્યાં સુધી સૂકવવાનું છે, પણ તડકામાં નથી સૂકવવાનું, પંખા નીચે નથી સૂકવવાનું। બારીમાંથી થોડો થોડો પવન આવતો હોય અથવા તો એમને જ સુકાઈ જશે। અને કેવી રીતના ચેક કરવું તે પણ હું તમને બતાવીશ। તો આ રીતના આપણે એક કોટનનું કપડું લેશું। અહીંયા આપણે એક કોટનનું કપડું લીધું છે, તેની ઉપર આ રીતના ઉપર રહે ભાગ અને છાલવાળો ભાગ નીચે રહે તે જ રીતના સૂકવવાની છે, જેથી કરીને જલ્દીથી સુકાઈ જાય। આ તમે જોઈ શકો છો, આ જ રીતના હું બધી જ કેરી સૂકવી દઈશ। આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જ રીતના આપણે બધી જ કેરી સૂકવી દીધી છે અને બધી કેરી સુકાઈ જશે એક સરખી, એટલે આપણે કેવી રીતના સુકાઈ ગઈ, કેવી રીતના અંદર લેવી તે બધું જ કરશું। પણ અત્યારે આપણી કેરી જ્યાં સુધી સુકાય ત્યાં સુધી આપણે તેમાં નાખવાનો મસાલો કેવી રીતના તૈયાર કરવો, મસાલો તો તૈયાર છે પણ એમાં કોલ્હાપુરી ગોળ લેશું, ગોળ એડ કરશું, તે બધું જ આપણે તૈયાર કરી લઈએ। અહીંયા આપણે અથાણાનો જે સ્પેશિયલ ગોળ આવે છે કોલ્હાપુરી ગોળ, તે ગોળ આપણે ચપ્પાની મદદથી તમે જોશો તો અહીંયા ઝીણો ઝીણો આપણે કાપી લીધો છે, જેથી કરીને તરત જ ઓગળી જાય। અને 500 ગ્રામ ગળિયા અથાણાનો મસાલો મેં તૈયાર લીધો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો। તો તેને હવે આપણે એક તપેલામાં મિક્સ કરશું। અહીંયા આપણે 2 કિલો કેરી હતી એટલે 2 કિલો કોલ્હાપુરી ગોળ બધું જ આપણે એક તપેલામાં લઈ લેશું। અહીંયા આપણે 500 ગ્રામ ગળિયા અથાણાનો મસાલો છે તે પણ લઈ લેશું અને આમાં બધું જ આવી જાય, એટલે બીજું એક્સ્ટ્રા કાંઈ પણ લેવાની જરૂર નથી। જો તમને મીઠું ઓછું લાગે તો થોડુંક પાછળથી લઈ શકો છો, પણ ઓછું લાગે તો જ। અહીંયા મેં સિંગતેલ લીધું છે, સિંગતેલ આપણે 500 ગ્રામ લેશું। તો જેટલી કેરી તેટલો ગોળ, જેટલો મસાલો તેટલું જ સિંગતેલ। સિંગતેલને પહેલાં ફૂલ ગરમ કરી લેવાનું, પછી થોડું થોડું ગરમ હોય ત્યારે આપણે અંદર એડ કરશું। ફૂલ ગરમ કરી અને ઠંડુ થવા દેવાનું, એટલે થોડું થોડું આંગળી સેતું એટલું રહે એટલે આપણે મિક્સ કરવાનું। અને આમાં હજી કેરી આવશે એટલે કેરીની ખટાશથી એકદમ ગોળ ઓગળવા લાગશે, પણ કેરીને સુકાતા કેટલી વાર લાગે છે તે બધું જ હું તમને પછી જણાવીશ। અત્યારે આપણે આટલું તૈયાર કરીને રાખી દેવાનું, જેથી કરીને આપણી કેરી સુકાય એટલે ફટાફટ આમાં લઈ લેવાની, એટલે વધારે સુકાઈ ના જાય। વધારે જો સુકાઈ જાય તો એકદમ ચવળ થઈ જાય। અથાણામાં હંમેશા સિંગતેલનો જ ઉપયોગ કરવો, જેથી કરીને એકદમ ટેસ્ટી એવું આપણું અથાણું તૈયાર થાય। અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ બધું જ મિક્સ થઈ ગયું છે અને ઢાંકીને આપણે રાખી દઈશું
કેરી સુકાય એટલે આમાં લઈ લેવાની છે અને જેમ જેમ કેરીની ખટાશ આવશે તેમ તેમ 2-3 દિવસમાં તો આપણું અથાણું એવું સરસ લચકા જેવું થઈ જશે. અહીંયા હવે આપણે ઢાંકીને રાખી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે 6 કલાકમાં આપણી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે. કારણ કે આમાં પંખાનો પવન કે બારીનો બહારનો પવન કે તડકો કાંઈ પણ આપણે આવવા નથી દીધું. તો આ કેરી સુકાણી કેવી રીતના એ કેમ ખબર પડે? તો આ તમે જુઓ તો પ્રેસ કરો તો પાણી બિલકુલ ના આવે. ચારે બાજુથી આમ દબાવીને પ્રેસ કરો તો પણ બિલકુલ પાણી ના આવે એટલે આપણી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો. તેને આપણે જે તૈયાર કર્યો છે મસાલો તેમાં એડ કરી દઈએ. અહીંયા આપણે તૈયાર કરેલો મસાલો જોશું તો હજી આપણો ગોળ ઓગળેલો નથી, કારણ કે એમાં કેરીની ખટાશ આવી નથી. આ જેવી કેરી જશે કે તરત જ આપણો ગોળ ઓગળવા માંડશે અને 3થી 4 જ દિવસમાં આપણું અથાણું એકદમ સરસ લચકા પડતું થઈ જશે. અહીંયા આપણે બધી જ કેરી લઈ લઈએ અને એકદમ સરસથી બધું જ મિક્સ કરી દઈએ. હજી ગોળ ઓગળેલો ના હોય એટલે મિક્સ કરતાંય થોડીક વાર લાગે અને જેમ જેમ ગોળ ઓગળવા માંડશે તેમ તેમ એકદમ સરસ ઢીલું થતું જશે અને ચલાવવાની પણ મિક્સ કરવાની પણ ખૂબ જ મજા આવશે. અહીંયા આપણે જોશું તો એકદમ સરસથી આપણી કેરી મિક્સ થઈ ગઈ છે. આને દિવસમાં 2થી 3 વખત ચમચાથી રોજ ચલાવવું અને 4થી 5 દિવસ કે 3થી 4 દિવસમાં એકદમ સરસ ગોળ ઓગળે પછી જ આપણે કાચની જારમાં લેશું. તો હવે હું 3થી 4 દિવસ પછી ગોળ ઓગળશે પછી પાછું બતાવીશ. 4 દિવસ પછી આપણે જોઈ લઈએ તો અહીંયા આપણે જોશું તો કેવું સરસ એકદમ લચકા પડતું આપણું ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ગોળ બધો એકદમ સરસ ઓગળી ગયો છે અને એકદમ સરસ આપણું અથાણું તૈયાર છે. ટ્રેડિશનલ રીતે અથાણું કેવી રીતના બનાવવું તેનો વિડીયો પણ આપણે આપણી ચેનલમાં મૂકેલો જ છે, તે પણ તમે જોઈ શકો છો અને તૈયાર ગોળ કેરીના મસાલાનો આ વિડીયો પણ તમે જોઈ શકો છો. 12 માસ ભરવા માટેનું અથાણું હોય એટલે સામાન્ય રીતે આપણે લગભગ કાચની જારમાં જ ભરતા હોઈએ છીએ. તો અહીંયા આપણે બધું અથાણું કાચની જારમાં ભરી લેશું અને રોજ રોજ ખાવા પૂરતું અહીંયા આપણે નાની બોટલમાં એક ભરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત એવું આપણે ગોળ કેરીનું અથાણું તૈયાર છે. તમે ગોળ કેરીનું અથાણું કેવી રીતે બનાવો છો તે ચોક્કસ કહેજો કોમેન્ટ કરીને. કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.